હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું પૌવામાંથી એકદમ નવો નાસ્તો, જેની હું ગેરંટી આપું છું કે તમે આનાથી પહેલાં ક્યારેય બનાવીને નહીં ખાધો હોય. આ નાસ્તાને જો તમે એક જ વાર બનાવીને ખાશો તો તમે પોતે જ વિચારમાં પડી જશો કે તમે સુરતી સેવ ખમણી ખાઓ છો, સુરતી લોચો ખાઓ છો, બટાકા પૌવા ખાઓ છો, બેસનનું ખીચું ખાઓ છો કે પછી ચટપટો ચાટ ખાઓ છો. આ દરેક જ વસ્તુનો ટેસ્ટ એક જ રેસિપીમાં તમને જોવા મળશે. એકદમ સરળ અને ટેસ્ટી રેસિપી છે જે ફક્ત 10 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. સાંજના નાસ્તામાં હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે તમે એને બનાવી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા એક બાઉલની ઉપર મેં મોટો ગરણો મૂકી દીધો છે. એમાં આપણે 1.5 કપ જે બટાકા પૌવા બનાવવાના પૌવા આવે છે એ એડ કરી દઈશું. 1 કપ પૌવા જો ગ્રામમાં માપશો તો 65 ગ્રામ થાય છે. ટોટલ આ 97 ગ્રામ, એટલે કે માનીને ચાલો 100 ગ્રામ જેટલા પૌવા છે. 200 ml વાળા મેઝરિંગ કપથી એને મેં માપ્યા છે. હવે આ પૌવાને આપણે 2 વખત બરાબર ધોઈ લેવાના છે, જેથી એમાં જે કંઈ પણ ડસ્ટ હોય એ નીકળી જાય. એ પછી આપણે ફક્ત 5 મિનિટ માટે એને સાઈડ પર મૂકી દઈશું, જેથી પૌવા આપણા એકદમ સરસ ફૂલી જાય. તો એકવાર આ પૌવાને મેં ધોઈ લીધા છે. હજી એક વખત એને હું બરાબર ધોઈ લઈશ. અને પૌવાની નીચે જે પાણી છે એ કેટલું ગંદુ નીકળ્યું છે તમે જોઈ શકો છો. તો એકવાર ફરીથી ધોઈને એને હું 5 મિનિટ સાઈડ પર રહેવા દઈશ. હવે અહીંયા મેં એક બાઉલ લીધો છે. એની અંદર આપણે પલાળેલા પૌવા એડ કરી દઈશું. 2 વખત પૌવાને ધોયા પછી ફક્ત મેં 5 જ મિનિટ સાઈડ પર એને રાખ્યા હતા અને પૌવા એકદમ સરસ ફૂલી ગયા છે. હવે આની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે અને અડધો કપ જેટલું મેં અહીંયા મીડિયમ ખાટું દહીં લીધું છે એ આપણે એડ કરીશું. 100 ગ્રામ જેટલું આ મીડિયમ ખાટું દહીં છે. બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. એ પછી આપણે આગળની પ્રોસેસ જોઈશું. તો પૌવા જે છે એને આપણે મસળતા રહીને મિક્સ કરવાનું છે, જેથી જે આપણે દહીં એડ કર્યું છે એમાં બિલકુલ પણ ગાંઠ ના રહે. તો અહીંયા હું હાથથી જ એને આ રીતે મસળતા રહીને મિક્સ કરી લઈશ. થોડું મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર અડધી ચમચી હળદર ઉમેરવાની છે અને 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે આખી ખાંડ ઉમેરીશું. અને ફરીથી આને આપણે મસળતા રહીને જ આ રીતે મેશ કરતા રહીને મિક્સ કરવાનું છે. અત્યારે ભલે તમને આ સ્ટેજ ઉપર લાગે કે પૌવાની અંદર હળદર ઓછી છે, પણ પછીથી તેલમાં જયા પછી હળદર સરસ રંગ પકડશે, તો વધારે હળદર ના ઉમેરવી. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે ગેસ ઉપર મેં એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેરીશું. હવે એમાં 2 ચપટી એટલે કે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી છે. હવે એની અંદર 3 નંગ તીખા લીલા મરચાં, જેને મેં ઝીણા સમારીને એડ કર્યા છે. 7 થી 8 મીઠા લીમડાના પાન ઉમેરીશું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આપણે ઝીણું સમારેલું એમાં લસણ ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે એમાં છીણેલું આદું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે ધીમા તાપે સાંતળી લેવાની છે. 1 મિનિટ બધું આપણે સાંતળી લઈએ એ પછી આપણે એની અંદર જે પૌવા દહીંમાં મિક્સ કરીને રાખ્યા હતા એ એડ કરવાના છે. તો હવે આ રેસીપીમાં આપણે પાણીનો બિલકુલ પણ યુઝ નથી કરવાનો. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને જ્યાં સુધી તેલ અલગ ના થાય ત્યાં સુધી 3 થી 4 મિનિટ માટે આપણે કૂક કરવાનું છે. અને મિક્સ કરતી વખતે જે સ્પેચ્યુલા છે એનાથી આ રીતે મિક્સ કરતા રહીને મેશ કરતા રહીને મિક્સ કરવાનું છે. તો થોડું મિક્સ કર્યા પછી 1 થી 2 ચપટી જેટલા આપણે એમાં લીંબુના ફૂલ એડ કરીશું, જેને સાઇટ્રિક એસિડ પણ કહે છે. લીંબુના રસની જગ્યાએ આનાથી એનો ટેસ્ટ સારો આવે છે. તો હવે એને બરાબર મેશ કરતા રહીને આપણે મિક્સ કરીશું અને ફક્ત 3 થી 4 જ મિનિટ કૂક કરીશું. 3 મિનિટ પછી જો તમે એને જોશો તો મિશ્રણ ઉપર આ રીતે સહેજ તેલ અલગ થયેલું દેખાશે. એકદમ જેમ આપણે પંજાબી શાકનું ગ્રેવી કૂક કરીએ છીએ એટલું બધું તેલ અલગ નહીં થાય, કારણ કે પૌવા છે. તો બસ આ રીતે થોડુંક શાઇન કરતું મિક્સચર દેખાય એટલે આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. સાંજની હલકી ફૂલકી ભૂખમાં ફક્ત 10 જ મિનિટમાં આ નાસ્તો તમે ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે આને ઓલ ઇન વન નાસ્તો પણ કહી શકો છો. હવે ઉપરથી આપણે થોડીક ખજૂર આંબલીની ખાટી મીઠી જે ચટણી આવે છે એ એડ કરવાની છે. અત્યારે હું ફક્ત ગાર્નિશિંગ માટે થોડી ચટણી એડ કરું છું. પછીથી ખાતી વખતે ચટણી તમારે વધારે એડ કરીને ખાવાનું છે. થોડીક આપણે તીખી જે ગ્રીન ચટણી આવે છે એ આ રીતે એડ કરીશું. હવે આપણે થોડાક ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. થોડાક આપણે ઝીણા સમારેલા ટામેટા એડ કરીશું. આ બધી જ વસ્તુથી એકદમ ચટપટો ચાટ ખાતા હોય એ રીતનું એને ટેસ્ટ મળશે. થોડીક આપણે બારીક જે બેસન સેવ આવે છે એ એડ કરીશું ઉપરથી. હવે આપણે સારા ટેસ્ટ અને લુક માટે દાડમના દાણા એડ કરીશું અને છેલ્લે થોડાક લીલા ધાણાથી એને ગાર્નિશ કરી લઈશું. તો આ આપણો ફક્ત 2 ચમચી તેલમાં 10 જ મિનિટમાં પૌવાનો ચટપટો નાસ્તો બનીને તૈયાર છે.
તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.